નમસ્કાર બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ખૂબ સરસ. તો ચાલો અત્યારે આપણે બધા ભણીએ ગુજરાતી. તો બધા ગુજરાતીનો લીથો ખોલો. ખોલ્યો બધાએ ગુજરાતીનો લીથો? ખૂબ સરસ. તો હવે તેમાં ખોલો પેજ નંબર 51. કેટલા? 51. ખોલ્યા બધાએ પેજ નંબર 51? ખૂબ સરસ. તો હવે આપણે પેજ નંબર 51 ઉપર લખી લઈએ આજના તારીખ અને વાર. તો આજે કેટલી તારીખ છે બાળકો? 16/10/2020. તો અહીં લખો બધા 16/10/2020. અને આજે વાર કયો છે? શુક્રવાર. તો અહીં લખો બધા શુક્રવાર. લખાઈ ગયા તારીખ વાર? સરસ. તો હવે વાત કરીએ ક્લાસ એક્ટિવિટીની. ક્લાસ એક્ટિવિટીમાં પ્રશ્ન જવાબ ભણીએ. તો ચલો પહેલાં સૂચના વાંચીએ. ઉદાહરણ સમજો અને શબ્દો પરથી વાક્ય બનાવો. ઉદાહરણ સમજો અને શબ્દો પરથી વાક્ય બનાવો. તો ચલો ઉદાહરણ જોઈ લઈએ. અહીં છે દોરડી, તો તેનું બનાવેલું છે પારુલ દોરડી. અને અહીં છે દોરડીઓ, તો તેનું વાક્ય બનાવેલું છે સલમાન દોરડીઓ. હવે આપણે અહીં સ્ત્રીલિંગ હોય તો છોકરીનું નામ યુઝ કરીને, છોકરીનું નામ વાપરીને વાક્ય બનાવશું. અને અહીં શબ્દ પુલ્લિંગ હોય તો છોકરાનું નામ લઈને આપણે વાક્ય બનાવીશું. અહીં છે દોડિયા, બહુવચન છે, તો અહીં છોકરી અને છોકરાનું બંનેનું નામ વાપરી અને વચ્ચે અને મૂકીને વાક્ય બનાવેલું છે. જો પારુલ તો અહીં પારુલ, સલમાન તો અહીં સલમાન, બંને નામ વચ્ચે અને મૂકેલું છે. પારુલ અને સલમાન દોડિયા, પારુલ અને સલમાન દોડિયા. આવી રીતે આપણે શબ્દ આપેલા હોય તેમાંથી છોકરીનું નામ વાપરીને વાક્ય બનાવીશું, છોકરાનું નામ વાપરીને વાક્ય બનાવીશું, તથા બંનેના નામ ભેગા કરીને વચ્ચે અને શબ્દ મૂકીને વાક્ય બનાવીશું. તો ચલો બનાવીએ. પહેલાં આપણે શબ્દ જોઈએ. શું આપેલું છે? રમી રમ્યો રમ્યા, રમી રમ્યો રમ્યા. હવે આપણે તેના વાક્ય બનાવીએ. અહીં રમી એટલે છોકરીનું નામ વાપરીએ. અહીં લઈ લો બધા માહી, તો લખો માહી એ ગેમ રમી, માહી એ ગેમ રમી, પૂર્ણ વિરામ. હવે બીજું રમ્યો, તેનું છોકરાનું નામ વાપરીને બનાવીએ. તો લખો કરણ, કરણ ગેમ રમ્યો, કરણ ગેમ રમ્યો, પૂર્ણ વિરામ. હવે કરણ અને માહી બંને ભેગો કરીને લખીએ, તો લખો અહીં માહી અને કરણ, માહી અને કરણ ગેમ રમ્યા, ગેમ રમ્યા, માહી અને કરણ ગેમ રમ્યા. હવે બીજું અહીં છે ભાગી, ભાગ્યો અને ભાગ્યા. તો પહેલામાં છોકરીનું નામ લઈએ, તો લખો અહીં તન્વી ભાગી, તન્વી ભાગી, પછી કરો પૂર્ણ વિરામ. હવે ભાગ્યો, એમાં છોકરાનું નામ લઈને બનાવીએ, તો લખો ગૌરવ, ગૌરવ, ભાગ્યો, ભાગ્યો, પછી પૂર્ણ વિરામ, ગૌરવ ભાગ્યો, ગૌરવ ભાગ્યો. હવે તન્વી અને ગૌરવનું ભેગું કરીને બનાવી, તન્વી અને ગૌરવ, તન્વી અને ગૌરવ ભાગ્યા, ભાગ્યા, પૂર્ણ વિરામ, તન્વી અને ગૌરવ ભાગ્યા. લખાઈ ગયું. હવે ત્યાર પછીનું જોઈ લઈએ. અહીં છે ચાલી, ચાલ્યો અને ચાલ્યા. પહેલાં આપણે છોકરીનું નામ લઈ લઈએ. અહીં છે આલ્યા ચાલી, આલ્યા ચાલી, પછી કરો પૂર્ણ વિરામ. હવે છોકરાના નામવાળું આમાં લખો વરુણ, વરુણ ચાલ્યો, વરુણ ચાલ્યા. હવે બંને નામ ભેગા કરી આલ્યા અને વરુણ ચાલ્યા, આલ્યા અને વરુણ ચાલ્યા, આલ્યા અને વરુણ ચાલ્યા. અહીં પૂર્ણ વિરામ લખાઈ ગયું. સરસ. તો હવે ત્યાર પછીની સૂચના વાંચીએ.
उदाहरण समझो अने बीजा शब्दों लखो। अहीं आपणे उदाहरण आपेलुं नथी, तेथी आ प्रश्न आपणे करवो नथी। आ प्रश्न पर चोकड़ी मारी दो अने हवे आपणे त्यार पछीनो प्रश्न जोईए। तो चलो तेनी सूचना वाची। नीचेना मुजब सूरज विशे त्रण चार वाक्यो लखो। नीचेना मुजब सूरज विशे त्रण चार वाक्यो लखो। तो अहीं तमने शेनो चित्र देखाय छे बाळको? सूरजनो। अहीं तमने सूरजनो चित्र आपेलुं छे। हा, तो आपणे अहीं नीचे तेमना सूरज विशे चार वाक्य लखीशुं। सूरजने समानार्थ बीजो शब्द शुं होय? सूर्य। सूरजने सूर्य पण कहेवाय। हा, तो हवे आपणे वाक्य लखीए। तो लखो अहीं, सूर्य एक तारो छे। सूर्य एक तारो छे। हवे बीजू लखूं, सूर्य स्वयं प्रकाशित छे। सूर्य स्वयं प्रकाशित છે। લખાઈ ગયું બધાને આ વાક્ય? તો હવે ત્યાર પછીનું, સૂર્ય એક ધગધગતો ગોળો છે। સૂર્ય એક ધગધગતો ગોળો છે। લખાઈ ગયું બધાને આ વાક્ય? સરસ। તો હવે ત્યાર પછીનું વાક્ય, સૂર્યથી આપણને પ્રકાશ અને ગરમી મળે છે। સૂર્યથી આપણને પ્રકાશ અને ગરમી મળે છે। લખાઈ ગયા અહીં સુધી બધાને બધા જ વાક્યો? સરસ। ફરી એકવાર બધા વાક્ય વાંચી લઈએ। સૂર્ય એક ધગધગતો ગોળો છે। સૂર્યથી આપણને પ્રકાશ અને ગરમી મળે છે। લખાઈ ગયું બધાને પેજ નંબર 51? ખૂબ સરસ। તો હવે વાત કરીએ હોમવર્કની। તો હોમવર્કમાં તમારે બધાએ બાજુનું પેજ નંબર 52 આ પેજ નંબર 51 ઉપરથી જોઈને જ લખવાનું છે હોમવર્કમાં।